राधा नाम कृष्ण कट जावे, वाही नव का पाऊं, वाही नव का पाऊं। राधा दूर करो भव बाधा, श्री राधा दूर करो भव बाधा। वीरनों का ध्यान लगाऊं, श्री चरणों का ध्यान लगाऊं, दर्शन पाऊं राधा दूर करो भव बाधा, श्री राधा दूर करो भव बाधा। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण। आप सर्वનું સ્વાગત છે। हरे कृष्ण प्रभु जी, प्रणाम। प्रणाम। श्री श्री राधा गोविंद मंदिर ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું આપ સર્વનું। શ્રી શ્રી રાધાષ્ટમીના પરમ પાવન મહોત્સવના પ્રસંગે हरे कृष्ण। હરે કૃષ્ણ। આપણે બધા સાથે મળીને મંગલાચરણની પ્રાર્થનાઓ કરીશું। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदामी हरि प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय।
ओम नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते वासुदेवाय। जन्माद्यस्य यतोऽन्वयादितरतः तार्थेष्वभिज्ञः स्वराट्। तेषु अपि ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेने ब्रह्महृदायादिकवये मुह्यन्ति यत् सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। आम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्मात्मोचितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। नित्यं वास्तवमत्र वस्तुनिवृत्तं तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। श्रीमद्भागवते महामुनिकृते परैरीश्वरः। अद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। गमकल्पतरोर्गलितं फलं शुकमुखातमृतद्रवसंयुतम्। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः। पिबत भागवतं रसमालयम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं
सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं मुदीरयेत्। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। इत्यन्तः स्तो हि अभद्राणि विधुनोति सुरीत्सताम्। कष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया। भद्रेषु भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। भगवते उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी। प्रभु આજના જપા વોરિયર્સના નામ એનાઉન્સ કરશો. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપા વોરિયર્સમાં પૂનમ મંડલ માતાજી, જય વિજય ઝાલા માતાજી, હીર પટેલ માતાજી, અનિતાબેન ગોયલ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, સુરેશભાઈ પ્રભુજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નીલમ રાવલ માતાજી, બિનિતા પટેલ માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, હિના મેવાડા માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, કલ્પના પટેલ માતાજી, સ્વભક્તિ શ્રી દેવીદાસી માતાજી, લીના દવે માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, અલ્પા વિક્રમ કૌર માતાજી, નૈના માતાજી, શ્રેયાની માતાજી, દર્શના રાજગોર માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, ડોક્ટર હેતલ મિસ્ત્રી માતાજી, જ્યોતિ નાકરાણી માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, ઉષાબેન માતાજી, कुमुद सप्तर्षि माताजी, शरद व्यास प्रभुजी, नेहल पंचाल माताजी, मुकेश प्रभुजी, अमिता माताजी, बापूश्री अमरश्री जी प्रभुजी, स्वाति व्यास माताजी, स्वाति माताजी, ललित कुमार वेद प्रभुजी, मीमांसा पाठक माताजी, कौशल पटेल माताजी, निर्मला बारोट माताजी, नैनेश धर्मेश्वर कृष्णदास प्रभुजी, डॉक्टर कृपाली लाडवा माताजी, वीरेन्द्र नाकरानी प्रभुजी, नीता बाल्या माताजी, नीतू जरीवाला माताजी, भूपेन्द्र भाई प्रभुजी, डॉक्टर प्रकाश पारेख प्रभुजी, भूमिका माताजी, मौली जादव माताजी, शोभना वोरा माताजी, डॉक्टर वंदिता सलाद माताजी, जिग्नेश दरबार प्रभुजी, वेदांश नाकराणी प्रभुजी, अल्पेश कालोत्रा प्रभुजी, सुरक्षाबेन पटेल प्रभु माताजी, गीता सथवारा माताजी, मीनाबेन रावल माताजी, डीएम वाघेला माताजी, शैलेष भट्ट प्रभुजी, डॉक्टर दीप्ति पंड्या माताजी, कमल प्रभुजी, सोलंकी अर्पिता माताजी, जगदीश पाठक प्रभुजी અને ભાવના માતાજી. ટોટલ 65 હતા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. ધન્યવાદ તમારી સેવા માટે અને બધા જપા વોરિયર્સને અભિનંદન. But this is not only video on participants, I am sure. So please maintain. તમારો ને અમિતા માતાજી નો બેનો વિડિયો ખાલી ઓફ હતો આની અંદર, બાકી બીજાના ઓન હતા. I have it on, so મને ખબર છે. So please maintain same discipline, because then we have this thing. She started at 3 o'clock, so thereafter I think maybe it was off, but anyway. પણ આપણે એ પ્રમાણે જ કરશું. બહુ સરસ આજે દિવસ છે રાધાષ્ટમીનો, એકદમ જેને કહેવાય કે સૌથી બ્લિસફુલ ડે, અને આપણા બધાએ આ દિવસનો વધુમાં વધુ ઉપયોગ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. સામાન્ય દિવસ નથી. શ્રીમતી રાધારાણી એ ભગવાનને ખૂબ પ્રિય છે અને એમની કૃપા થકી આપણને કૃષ્ણ મળે છે, એટલે ધેટ વે ઓલ ધ વે મોર ઇમ્પોર્ટન્ટ.
એટલા માટે આજે જે કંઈ પણ શક્ય હોય વધુમાં વધુ ભક્તિમય સેવા કરવી જોઈએ. પ્રભુજી તમે ઓડિબલ નથી. હાઉ કમિટ બીજા કોઈને તો ભાઈ તમારે પણ લો ધીમો આવે છે. બહુ લો છે પ્રભુજી, ધીમો અવાજ, બહુ ધીમો અવાજ. બહુ બહુ જ ધીમું. લો છે. ઓકે. હરે કૃષ્ણ. ઓડિબલ છે હવે? યસ પ્રભુજી. Yes, it is audible. Now audible. તો આજે બહુ જ મહત્વનો દિવસ છે. શ્રીમતી રાધારાણી નો બર્થડે છે. શ્રીમતી રાધારાણી ભગવાન કૃષ્ણને ખૂબ વહાલા છે, એટલા માટે એમને આજનો દિવસ સ્વાભાવિક છે કે ખૂબ વહાલો હોય. જેવી રીતે રાધા કુંડ ભગવાનને ખૂબ વહાલો છે, કારણ કે શ્રીમતી રાધારાણીનો કુંડ છે. એવી રીતે આ પણ ખૂબ ભગવાનને પ્રિય છે. ઓકે, આજનો દિવસ પણ તો આપણે બધાએ એનો વધુમાં વધુ સદુપયોગ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ, કે જેથી કરીને આપણે ભક્તિમય સેવામાં આગળ વધી શકીએ. There is a small presentation. Okay, I could lock it somewhere. Hare Krishna, is it visible? First of all, લોડિંગ થાય છે પ્રભુ. loading થાય છે. Who is Radharani? રાધારાણી કોણ છે? શ્રી કૃષ્ણજીની અંતરંગા શક્તિ. એક ગોપી છે હા, તો કૃષ્ણજીની આહલાદીની અને શક્તિ. શ્રી કૃષ્ણની આરાધ્ય છે. હા, તો અંતરંગા શક્તિ આહલાદ. આહલાદીની શક્તિ અથવા અંતરંગ શક્તિ કહે છે. આપણે હરે કૃષ્ણ મહામંત્રમાં હરે જે છે ને એ 8 વાર આવે છે, બરાબર? કૃષ્ણ 4 વાર ને રામ 4 વાર. તો હરે જે છે એ શ્રીમતી રાધારાણી છે. હરા એટલે ભગવાનની આહલાદીની શક્તિ શ્રીમતી રાધારાણી. શ્રીમતી રાધારાણીની પરમિશન વગર આપણે ભક્તિમય સેવામાં આગળ વધી શકતા નથી. ઇટ્સ નોટ પોસિબલ. તો વી શુડ ઓલ ટ્રાય ટુ ગેટ હર મર્સી. એમની કૃપા, એમની દયા પ્રાપ્ત થવાથી આપણે પ્રગતિ કરી શકીએ છીએ. અને ભક્તિમય સેવાનો તો આખો માર્ગ જ આવો છે, રાઈટ? ઇટ ઇઝ નોટ સો સિમ્પલ કે આપણે લાઈક બીજી કોઈ જ્ઞાન કે યજ્ઞ કે તપ જેવું છે. કોઈ વ્યક્તિ જે છે થોડી મહેનત કરીને થોડુંક કંઈક કરીને એ કરી શકે. અહીંયા આગળ પણ એના કરતાં પણ ઓછી મહેનતથી શક્ય છે, પણ કૃપા જોઈએ. અને કૃપા છે આપણને શ્રીમતી રાધારાણીની કૃપા જે છે એ બહુ જ મહત્વની છે. સો વી શુડ ઓલ ટ્રાય ટુ ગેટ ધેટ મર્સી. આઈ એમ ટ્રાઇંગ ટુ શેર, પણ ધેર ઇઝ સમ પ્રોબ્લેમ. લેટ મી ટ્રાય વન્સ અગેન. શેર કરું છું તો એનું તમને બધાને યાદ હશે કે આપણે જીવ ગોસ્વામીનું યુગલાષ્ટકમ ગાતા હતા. ત્યારે એમાં આવતું હતું કે કૃષ્ણ પ્રેમમયી રાધા, રાધા પ્રેમમયો હરિ, જીવને નિધનો નિત્યમ, રાધા કૃષ્ણ ગતિર્મમ. એવી રીતે બધા જ ઘણા બધા પોઈન્ટ્સ હતા. once more I will try this. જો એ શક્ય બને તો ઠીક છે, નહીં તો પછી I will just read out. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પેલું એક ભજન હતું ને કે હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જો રે. ઈ કાયરનું નામ જોને, પ્રથમ પહેલા મસ્તક મૂકી વળગી લેવું નામ જોને. સાચી વાત છે. બહુ સરસ બોલ્યું. શ્રીમતી રાધારાણી જે છે એ ભગવાન શ્રી કૃષ્ણના જેને કહેવાય કે સૌથી અંતરંગ પાર્ષદ, શાશ્વત પાર્ષદ છે. સૌથી ઇમ્પોર્ટન્ટ ગોપી છે. ઘણી બધી ગોપીઓ છે, રાઈટ? ભગવાનના જે ભક્તો છે એ બધાને ગોપી તરીકે ભગવાનની લીલામાં સામેલ થવાનો મોકો મળ્યો છે. અને એમાં સૌથી ચીફ ઇમ્પોર્ટન્ટ ગોપી છે શ્રીમતી રાધારાણી છે. અને બધા જ જે ભગવાનના સ્ત્રી ભક્તો છે એમના મુખ્ય અગ્રણી છે શ્રીમતી રાધારાણી.
એમના નામ શું શું છે? લાઈક શ્રીમતી રાધા રાની, રાધા, રાધિકા, આ બધા એમના નામ છે. એમનો લુક કેવો છે? તો એમને રેડ ટોપ પહેરેલું છે, બ્લુ સ્કર્ટ પહેરેલું છે, લોંગ બ્રેડ છે, એટલે કે લાંબા વાળ છે. હા, એમના ગુણ આવે છે. લેટ અસ સી. ખૂબ માતાજીના જે ગુણ છે, અદ્ભુત ગુણો છે. એ ખૂબ પ્રેમાળ છે, સ્વીટ છે. હંમેશા જેને કહેવાય કે નવયૌવન માં છે. એમની આંખો એકદમ ચંચળ છે, જે શ્રી કૃષ્ણજીને આકર્ષે છે. એમનું સ્મિત જે છે એકદમ જેને કહેવાય કે બ્રાઇટ છે. અને એમની જેની કહેવાય ને કે શરીરની રેખાઓ ખૂબ જ સુભદ અને સુંદર છે. કૃષ્ણજીને ખુશ કરવા માટે કાંઈ પણ કરવા માટે તૈયાર છે. અને બધું જ જેને કહેવાય કે પોતાને દુઃખ લઈને પણ શ્રી કૃષ્ણજીને સુખ કરવા માંગે છે. સો ધીસ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વોલિટી. આનુકૂલ્યને કૃષ્ણાનું શીલનમ ભક્તિ ઉચ્યતે. ગાવામાં એટલે કે કૃષ્ણજીને ગમે તેવા ભજન કે ગીત ગાવામાં એક્સપર્ટ છે. એમની જે વાણી જે છે એ એકદમ આહલાદની છે ભગવાન કૃષ્ણ માટે. શ્રીમતી રાધારાની એ જેને કહેવાય ને કે વાતાવરણને હળવું બનાવવા માટે અદ્ભુત આપણા લોકલ ભાષામાં જોક કહી શકાય છે. એ રીતે સરસ રીતે વાત કરી શકે છે. હ્યુમર કહેવાય, વિટ કહેવાય. સો સી ઇઝ એક્સપર્ટ ઇન દેટ. ખૂબ જ મહત્વનો ગુણ છે શ્રીમતી રાધારાણીનો કે ખૂબ વિનમ્ર છે, હમ્બલ એન્ડ મીક. આપણને બધાને ખબર છે અને આપણે ચર્ચા પણ થઈ હતી કે જો વ્યક્તિ વિનમ્ર ના હોય તો એ ભક્તિમય સેવામાં આગળ વધવું અથવા તો કન્ટિન્યુ કરવું બહુ મુશ્કેલ થઈ જાય છે. ગર્વ આવતાની સાથે ભક્તિમય સેવા જે છે નાશ પામે છે. એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ બી હમ્બલ એન્ડ મીક. એ દયાથી ભરપૂર છે. બહુ જ મહત્વનો મોટામાં મોટો ગુણ આપણા બધા માટે છે કે શ્રીમતી રાધારાણી દયાના સાગર છે. શ્રી કૃષ્ણજીની દયા શ્રીમતી રાધારાણી દ્વારા વરસે છે આપણા બધા ઉપર. પછી ભગવાનની ભક્તિમય સેવા કરવામાં ચતુર છે. કનિંગ એટલે આમ વર્ડ એના માટે થાય કે ભાઈ એ શૂળ હોય અને કનિંગ કહેવાય, પણ શ્રીમતી રાધારાણી શેના માટે ચતુર છે કે કેવી રીતે શ્રી કૃષ્ણજીની સેવા કરવી તેમાં એ ખૂબ ચતુર છે. અને પોતાની સેવાઓ બજાવવામાં એક્સપર્ટ છે. એટલે દાખલા તરીકે કોઈ વ્યક્તિ એવું કહે કે ભાઈ હું વિગ્રહ સેવા કરવામાં એક્સપર્ટ છું, કે કોઈ વ્યક્તિ એવું કહે કે ભાઈ હું ભજન ગાવામાં એક્સપર્ટ છું, કોઈ વ્યક્તિ કહે કે હું બુક ડિસ્ટ્રીબ્યુશનમાં એક્સપર્ટ છું. શ્રીમતી રાધારાણી એમની બધી જ સેવાઓમાં એક્સપર્ટ છે. નંબર 1. ખૂબ જેને કહેવાય કે શર્મા છે અને હંમેશા માન જેને કહેવાય રિસ્પેક્ટફુલ છે અને હંમેશા શાંત છે, ગંભીર છે. અને she is also full of wisdom, right? She is જેને કહેવાય કે બધા જ પ્રકારના જ્ઞાનથી ભરપૂર છે શ્રીમતી રાધારાણી. જીવન એટલે કે પોતાનું જે ભક્તિમય સેવા છે એને ખૂબ એન્જોય કરે છે. એમને ખૂબ એમાં આનંદ આવે છે શ્રી કૃષ્ણની સેવામાં. અને એમનો જે પ્રેમ જે છે એ હાઈએસ્ટ લેવલનો પ્રેમ છે. જેવી રીતે આપણે વાત કરીએ છીએ કે ભૌતિક જગતનો જે પ્રેમ છે એ હંમેશા વ્યક્તિ પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે કે એના માટે કરતો હોય છે, ભોગ માટે. પરંતુ આધ્યાત્મિક જગતમાં માત્ર કૃષ્ણની તૃપ્તિ માટે જે પ્રેમ કરે છે તેને તેવો પ્રેમ છે તેમનો. ગોકુલના જે ભગવાનના માધુર્ય સંબંધો જે છે એમાં એનો સાગર જે છે એ શ્રીમતી રાધારાણી છે. સૌથી વધુ પ્રખ્યાત શરણાગત ભક્તમાં એમનું નામ છે. બધા જ જેને કહેવાય કે ભક્તો છે એમને ખૂબ પ્રેમ કરે છે. જે કોઈ પણ ભગવાનની ભક્તિ કરે છે તેમને તે ખૂબ પ્રેમ કરે છે. ખાસ કરીને જેને શારીરિક રીતે કે કોઈ પણ રીતે અશક્ત હોય ને છતાંય ભગવાનને સેવા કરવાનો પ્રયત્ન કરતો હોય તો એ રાધારાણીને ખૂબ પ્રિય છે. અને એ પોતાની જે સખીઓ છે એમના પ્રેમને વશ થઈ જાય છે શ્રીમતી રાધારાણી. તો there are so many qualities. એમના આ બધા ગુણોને કારણે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ એમને ખૂબ જ ચાહે છે
અને એઝ ઇફ લાઈક એવું કહી શકાય કે શ્રીમતી રાધારાણી જેમ કે એમ કરે છે, વોટ એવર સી વિસીસ કૃષ્ણ ડસ. એટલે આપણા માટે બહુ સરળ વાત છે. જેવી રીતે બાળકોને કાંઈ જોઈતું હોય ઘરમાં અને મમ્મી પપ્પા ના પાડે તો કેવી રીતે દાદા દાદી પાસે જાય, અથવા તો પપ્પા ના પાડતા હોય તો મમ્મી પાસે જાય, એવી રીતે. એટલે આપણા બધા માટે બહુ સરળમાં સરળ છે કે આપણે શ્રીમતી રાધારાણીને આજના દિવસે હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે એ ગોવિંદજીની સેવા આપણને આપે અને એમની કૃપાથી આપણને ગોવિંદજીની સેવા મળશે. આપણે નામ જપ, નામ પ્રભુની આરાધના કરી શકશું. આપણે ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત એ બધા મહાન ગ્રંથોનું અધ્યયન કરીને આપણા જીવનને સફળ કરી શકશું. સો વી શુડ ઓલ બેક ધેટ મર્સી ટુડે. આપણા શ્રી રાધા ગોવિંદા મંદિર તરફથી સાંજે 6 વાગ્યા પછી પ્રોગ્રામ્સ શરૂ થાય છે. તો બધાને વિનંતી છે કે તે પ્રોગ્રામ્સમાં ભાગ લો અને જીવનને આપણે સફળ કરવા માટે શ્રીમતી રાધારાણીની કૃપા માંગીએ. સૌથી વધુ શક્તિશાળી છે કૃપા આપવા માટે અને સૌથી વધુ દયાળુ પણ છે. જેવી રીતે આપણે પહેલા વાત થઈ હતી કે આપણે કોઈ વ્યક્તિ પાસે મદદ માંગવા ક્યારે જઈએ? એક તો એ મદદ કરવા માટે શક્તિમાન હોય અને બીજું આપણને એવું લાગે કે એ એટલો ભલો હશે કે મને મદદ કરી શકે, રાઈટ? ખાલી ભલો હોય અને એની પાસે આપણને મદદ કરવા લાયક ધન કે શક્તિ કે સત્તા ના હોય તો આપણે એની પાસે જઈએ તો પણ કાંઈ કામનું નહીં. અથવા તો ખૂબ ધન હોય, શક્તિ હોય, સત્તા હોય, મદદ કરી શકે એમ હોય, પરંતુ એનામાં ભલમનસાઈ ના હોય, આપણને મદદ કરવા માટેની એની ઈચ્છા ના હોય, તો પણ આપણે એની પાસે જઈએ તો આપણો ફેરો માથે પડે. પરંતુ બંને હોય ત્યારે જેને કહેવાય સોનામાં સુગંધ પડે. શ્રીમતી રાધારાણી જે છે એ આ રીતે બંને ગુણો ધરાવે છે. બીજી વાત કે શ્રી કૃષ્ણજી પોતે જુગુપ્સા ધરાવે છે કે શ્રીમતી રાધારાણીને મારી સેવામાં આટલો બધો આનંદ કેવી રીતે આવે છે, એ કલ્પી જ નથી શકતા. એટલા માટે એ જાણવા માટે એ શ્રીમતી રાધારાણીના ભાવમાં ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે અવતાર લે છે. શ્રી કૃષ્ણજી પોતે છે પણ રાધાજીના ભાવમાં છે કે રાધાજી જેવી રીતે કૃષ્ણ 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 કરતા હોય અને સતત શ્રી કૃષ્ણની સેવામાં જોડાઈ રહેવાનું અને એમાંથી એમને જે આનંદ પ્રાપ્ત થાય છે એ સમજવા માટે શ્રી કૃષ્ણજી જે છે રાધારાણીના ભાવમાં પ્રગટ્યા છે ચૈતન્ય મહાપ્રભુ તરીકે. સો એટલા માટે કહેવાય છે ને કે સૌથી મોટો દયાનો અવતાર એન ઇન્કાર્નેશન ઓફ મર્સી ઇઝ ચૈતન્ય મહાપ્રભુ. કેમ એવું કહે છે? કારણ કે ચૈતન્ય મહાપ્રભુ રાધાજીના ભાવમાં છે, રાઈટ? એટલા માટે આપણે એમ કહીએ છીએ કે મર્સી ઇન્કાર્નેશન, દયાના અવતાર ગણાય છે. ભગવાન કૃષ્ણ જે છે એ રાધાજી ના ભાવમાં આવવાથી વધારે દયાળુ થઈ જાય છે અને ખૂબ કૃપા કરે છે. કૃષ્ણજી પોતે આવ્યા તો કૃષ્ણ પ્રેમ નથી આપ્યો, એમણે શરણાગતિ માગી છે. પહેલા તમે શરણાગત થાવ પછી કૃષ્ણ પ્રેમ આપ. પરંતુ કૃષ્ણજી જ્યારે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા એટલે કે રાધારાણીના ભાવમાં આવ્યા ત્યારે એમને જેને કહેવાય કે ખુલ્લા હાથે કૃષ્ણ પ્રેમ વહેંચ્યો છે. જે કોઈ પણ મળે બધાને કૃષ્ણ પ્રેમ આપે છે. સૌથી મોંઘામાં મોંઘી વસ્તુ એમના ખજાનાની એમને 2 હાથે લૂંટાવી છે. કેમ? તો કે રાધારાણીના ભાવમાં છે. રાધારાણીને ખૂબ ગમે છે. એ બહુ ઊંચ નીચ જોતા નથી. એ કે નહીં એ થોડીક ટ્રાય કરે છે ને એને આપું. એટલે હરિનામ જે છે એ એનું મહત્વ જે છે આમ તો અધરવાઇઝ એટલું બધું હતું નહીં, પ્રખ્યાત હતું નહીં, પણ ચૈતન્ય મહાપ્રભુ એને વિખ્યાત કર્યું ઘરે ઘરે. એટલે કે જેવો હરિનામ કરે એને કંઈક કૃષ્ણ પ્રેમ આવે, રાઈટ? તો આપણે બધા ખૂબ નસીબદાર છીએ કે શ્રીમતી રાધારાણીના ભાવમાં એટલે કે ચૈતન્ય મહાપ્રભુ ના દ્વારા આપણું આજે મૂવમેન્ટ ચાલે છે એમાં આપણે જોડાયેલા છીએ. સો વિલ સ્ટાર્ટ વિથ શ્રીમદ ભાગવતમ. આપણે 20મો શ્લોક જરૂર લેશું. સો લેટ અસ ટેક. ગઈકાલે આપણે 19મો શ્લોક લીધો હતો. દ્રવમયી રાધા રાધા દ્રવમયો જીવને નિધને નિત્યમ રાધા કૃષ્ણ ગતિ મમ.
सोऽहं न पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदा हृदयेन शून्यः। सोहम सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण अध्वन्युरुक्रम परिग्रहमङ्गरक्षन् गौपैरसद्भिर्बले विनिर्ज्योतिस्मि। परिग्रहाङ्गरक्षन् गोपेरसद्भिर्बलेव निर्जितोऽस्मि। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदा हृदयेन शून्यः। सोहम प्रियेण सुहृदा अध्वन्युरुक्रम परिग्रहम् अङ्गरक्षन् गोपैरसद्भिर्बले विनिर्जितोऽस्मि। क्रमपरिग्रहमङ्गरक्षन् सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदा हृदयेन शून्यः। सोहम नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण हृदयेन शून्यः। अध्वन्युरुक्रम परिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिर्बले विनिर्जितोऽस्मि। क्रमपरिग्रहमङ्गरक्षन् गौपेरसद्भिर्बलेव विनिर्जितोऽस्मि। શબ્દોમાં અધ્વન્યુ રૂપક્રમ પરિગ્રહમ અંગરક્ષણ અને ગોપઈ રસદભીર દભ અડધો છે રસદભીર બલેવ વિનિર્જિતોસ્મિ. યસ પ્રભુજી. सोहम नृपेन्द्र रहित पुरुषोत्तमेन सख्या प्रियेण श्रुरदा हृदयेन शून्य। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदा हृदयेन शून्यः। अध्वन्युरुक्रम परिग्रह मंगरक्षन् गोपेरसद्भिर् बलेव विनिर्जितोऽस्मि। अध्वन्युरुक्रम परिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिर्बलेव विनिर्जितोऽस्मि। सोऽहं नृपेन्द्र रहित पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदा हृदयेन शून्यः। सोऽहं नृपेन्द्ररहित पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदा हृदयेन शून्यः। अध्वन्युरुक्रम परिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिर्बलेव विनिर्जितोऽस्मि। अध्वन्युरुक्रम परिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिर्बलेव विनिर्जितोऽस्मि। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदा हृदयेन शून्यः। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन
प्रियेण सुहृदारदयेन सौम्यः अध्वन्युरुक्रम परिग्रहमङ्गरक्षन् गोपेरसदभिरबले विनिर्जितोऽस्मि। परिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिरबले विनिर्जितोऽस्मि। सोऽहं रूपेण रहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारिदं येन शून्यः। सोऽहं रूपेण रहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। अध्वन्युक्रम परिग्रहमङ्गरक्षन् गोपीरसद्भिरबलेन विनिर्जितोऽस्मि। परिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिरबले विनिर्जितोऽस्मि। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुरदारदयेन शून्यः। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। अध्वन्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिरबले विनिर्जितोऽस्मि। अध्वन्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिरबले विनिर्जितोऽस्मि। रूपेन्द्र रहिता पुरुषोत्तमेन सत्ता प्रियेण सुरदारदयेन शून्यः। सोऽहं रूपेन्द्ररहितः पुरुषोत्तमेन सत्ता प्रियेण सुहृदारदयेन शून्यः। परिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिरबले विनिर्जितोऽस्मि। अध्वन्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिरबले विनिर्जितोऽस्मि। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। अध्वन्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिरबले विनिर्जितोऽस्मि। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या सुरदारदयेन शून्यः। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। अध्वन्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिरबले विनिर्जितोऽस्मि।
सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुरदारदयेन शून्यः। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुरदारदयेन शून्यः। अध्वान्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिरबलेव विनिर्जितोऽस्मि। परिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिरबलेव विनिर्जितोऽस्मि। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। अध्वान्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिरबले विनिर्जितोऽस्मि। अध्वान्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिरबलेव विनिर्जितोऽस्मि। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुरदारदयेन शून्यः। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। अध्वान्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिरबलेव विनिर्जितोऽस्मि। अध्वान्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिरबलेव विनिर्जितोऽस्मि। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन अध्वान्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिर्बलेव विनिर्जितोऽस्मि। अध्वान्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिरबलेव विनिर्जितोऽस्मि। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। अध्वान्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिरबलेव विनिर्जितोऽस्मि। अध्वान्युरुक्रमपरिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिरबलेव विनिर्जितोऽस्मि। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः। सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारदयेन शून्यः।
अधवन्युरुक्रम परिग्रह अंगरक्षण गोपेश रसधीर बलेव विनिजितोऽस्मि परिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिरबले विनिर्जितोऽस्मि सोऽहं नृपेन्द्ररहित पुरुषोत्तमेन सख्या प्रियेण सुरदारिदयेन शून्यः सोऽहं प्रियेण सुहृदारदयेन अध्वन्युरुक्रम परिग्रहमङ्गरक्षन् गोपेरसधीरबले विनिर्जितोऽस्मि परिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिरबले विनिर्जितोऽस्मि सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदारिदयेन शून्यः सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन प्रियेण सुहृदारदयेन शून्यः अश्वन्युरुक्रम परिग्रहमङ्गरक्षन् गोपेरसद्भिर्बले विनिर्जितोऽस्मि गोपेरसद्भिरबले विनिर्जितोऽस्मि ભાગવતમના શ્લોકો નું બળ આપણે ઘણી વાર ચર્ચા થઈ ગઈ પણ જબરજસ્ત રિપીટ કરવા લાયક છે એનો મહિમા કારણ કે સમગ્ર વાતાવરણને કૃષ્ણમય બનાવી દે છે એટલે વી શુડ ઓલ ટ્રાય કે આપણા ઘરમાં ખૂણામાં રૂમમાં જ્યાં પણ બેઠા હોઈએ વી શુડ રેસાઇટ ઇટ વિથ ફૂલ ઓફ એર ઇન અવર લંગ્સ આપણા ફેફસામાં જેટલી હવા હોય હવા સાથે આપણે ગાવું જોઈએ પૂરેપૂરી શક્તિ સાથે ઇનકેસ ગાઈ ના શકાય તો એને ફૂલ વોલ્યુમ પર રાખવું જોઈએ અને કારણ કે શા માટે મને એકલાને લાભ મળે કદાચ એક નાની કીડી એક જંતુ હોય આપણા રૂમમાં એને પણ લાભ મળવો જોઈએ રાઈટ એના કાનમાં જાય મે બી નેક્સ્ટ લાઈફ ઇટ મે બોર્ન એઝ અ હ્યુમન અને એટલીસ્ટ તો ઇટ્સ અ વેરી ઇમ્પોર્ટન્ટ બહુ જ શક્તિશાળી છે ભાગવતમના પુસ્તક કોઈને શરૂઆતમાં એવું લાગે કે આ તો કેટલી બધી વાર બોલે છે જનરલી તો આટલી બધી વાર નથી વાપરી બટ ઇટ ઇઝ સો મચ ઇફેક્ટિવ હૃદયને પવિત્ર કરી નાખે છે કૃષ્ણ હિમસેલ્ફ રાઈટ ભગવાન જયારે જાય છે ત્યારે એમને પૂછે છે ને લીલા સંકેલે કે તમારો ધર્મ કોનો આશરો લેશે તો ધર્મ આશરો લેશે શ્રીમદ ભાગવતમ વેરી ઇમ્પોર્ટન્ટ વેરી ઇફેક્ટિવ અને દરેકને પોતાનો વ્યક્તિગત જેને કહેવાય કે એક અનુભવ હોય ટ્રાન્સફોર્મેશનનો એમાં પોતાને ખ્યાલ આવે કે યસ ઇટ ઇઝ હેલ્પિંગ મી. કૃષ્ણ પ્રભુજી અવાજ બહુ ઓછો આવે છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હવે બરાબર છે? બાજુમાંથી બોલો છો ને ત્યારે વધુ આવે છે. ઓકે હું જરા મોટેથી બોલીશ આજે. સહ તે અહમ હું નૃપ ઇન્દ્ર હે સમ્રાટ રહિત થી રહિત પુરુષ ઉત્તમેન પરમેશ્વર દ્વારા સખ્યા મારા મિત્ર દ્વારા પ્રિયેણ મારા સૌથી પ્રિય દ્વારા
સુહૃદા શુભ ચિંતક દ્વારા સુરદા શુભચિંતક દ્વારા હૃદયેન હૃદય તથા આત્માથી હૃદયેન હૃદય તથા આત્માથી શૂન્ય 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 અધ્વનિ તાજેતરમાં અધ્વનિ તાજેતરમાં ઉરુક્રમ પરિગ્રહમ સર્વશક્તિમાનની પત્નીઓ પુરુક્રમ પરિગ્રહમ સર્વશક્તિમાનની પત્નીઓ અંગ શરીર શરીર રક્ષણ કરતા રક્ષણ કરતા ગોપૈહી ગોવાળિયાઓ દ્વારા ગોપૈહી ગોવાળીઓ દ્વારા અસદ્ભિહી નાસ્તિક દુષ્ટ નાસ્તિક દુષ્ટ અબલા ઇવ નિર્બળ સ્ત્રીની જેમ અબલા ઇવ નિર્બળ સ્ત્રીની જેમ વિનિર્જિત અસ્મિ હું પરાજય પામ્યો Translation by His Divine Grace, Abhay Charanarvind, A.C. Bhaktivedanta Swami, Srila Prabhupada કી જય. હે સમ્રાટ, હવે હું મારા સખા અને સર્વાધિક પ્રિય હિતેચ્છુ એવા ભગવાન, એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરથી વિખૂટો પડી ગયો છું, અને તેથી મારા હૃદયમાં નરી શૂન્યતા ભાસે છે. તેમની ગેરહાજરીમાં હું કૃષ્ણની બધી પત્નીઓની રક્ષા કરતો હતો, ત્યારે અનેક દુષ્ટ ગોવાળોએ મને હરાવ્યો છે. કાબે અર્જુન લૂંટ્યો, વહી ધનુષ વહી બાણ. વાંચો દીપ્તિ માતાજી ભાવાર્થ. હરે કૃષ્ણ. સર્વને સાદર પ્રણામ. ભાવાર્થ શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદજીની જય. આ શ્લોકમાં મહત્વનો મુદ્દો એ છે કે દુષ્ટ ગોવાળોની એક ટોળી અર્જુનને હરાવે એ કેવી રીતે શક્ય બને, અને તેના રક્ષણમાં હતી તેવી કૃષ્ણની પત્નીઓના દેહને આ હલકા લોકો શી રીતે સ્પર્શ કરી શકે? આ વિરોધાભાસને વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે વિષ્ણુ પુરાણ અને બ્રહ્મ પુરાણમાંથી પ્રમાણ આપીને સમજાવ્યો છે. આ પુરાણોમાં એમ કહ્યું છે કે એકવાર સ્વર્ગની સુંદરીઓએ પોતાની સેવાઓથી અષ્ટાવક્ર મુનિને પ્રસન્ન કર્યા હતા, અને મુનિએ ભગવાન તેમના પતિ થશે એવું વરદાન આપ્યું હતું. અષ્ટાવક્ર મુનિના 8 અંગ વાંકા હતા. તેઓ અમુક વક્ર રીતે જ હરીફરી શકતા હતા. દેવોની પુત્રીઓ મુનિઓને ચાલતા જોઈને તેમનું હસવું ખાડી શકી નહીં. તેથી તેમના ઉપર ગુસ્સે થઈને તેમણે તેમને શાપ આપ્યો કે ભગવાન તેમના પતિ બનશે તો પણ દુષ્ટ લોકો તેમનું અપહરણ કરશે. ત્યાર પછી એ કન્યાઓએ ફરીથી મુનિને પ્રાર્થના કરીને પ્રસન્ન કર્યા, અને મુનિએ તેમને વરદાન આપ્યું કે દૃષ્ટો વડે લૂંટાયા છતાં તેમને તેમના પતિ ફરીથી પ્રાપ્ત થશે. તેથી આ મહાન ઋષિના શબ્દોને સત્ય કરવા માટે ભગવાન પોતે જ અર્જુનના રક્ષણમાંથી પોતાની પત્નીઓનું હરણ કરી ગયા હતા. નહીતર દૃષ્ટો તેમનો સ્પર્શ કરે કે તરત જ તેઓ ત્યાંથી અદ્રશ્ય થઈ ગઈ હોત. તે ઉપરાંત જેમણે ભગવાનની પત્નીઓ બનવાની પ્રાર્થનાઓ કરી હતી તેવી કેટલીક ગોપીઓ પણ તેમની ઈચ્છા પરિપૂર્ણ થઈ તે પછી તેમની મૂળ અવસ્થામાં પાછી ફરી ગઈ હતી. ભગવાન કૃષ્ણના પ્રયાણ પછી તેમનો સમગ્ર રસાલો પરમેશ્વર પાસે પાછો ફરે એમ તે ઈચ્છતા હતા, અને માત્ર જુદા જુદા સંજોગોમાં તે સૌને પાછા બોલાવી લેવાયા હતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌર કથા ધામદાય નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. સો વેરી ઇમ્પોર્ટન્ટ કે કૃષ્ણની કૃપા હોય ત્યાં સુધી વ્યક્તિ કાંઈ પણ કરી શકે છે, અને કૃષ્ણની કૃપા ના હોય તો કશું કરી શકતી નથી. અને આ વસ્તુ જે છે ભક્ત બરાબર રીતે જાણે છે, અને એટલા માટે એવું કહે છે કે મારો પરાજય પણ થયો છે, શક્તિમાં હું હારી ગયો છું, અને મારા મિત્ર શ્રી કૃષ્ણ ના હોવાને કારણે મારું હૃદય પણ જતું રહ્યું છે. એવું કે ને કોઈ કે મારું હૃદય જ અહીંયા આગળ નથી, ખાલી શરીર અહીંયા આગળ છે, ખોળ્યું છે અહીંયા, એવી રીતે
શ્રી કૃષ્ણ મારું હૃદય હતા અને શ્રી કૃષ્ણ જતા રહ્યા એટલે મારું હૃદય જતું રહ્યું. અને એમને જતા જતા મને જે આદેશ આપ્યો હતો કે એમની પત્નીઓ જે છે એમની મારે રક્ષા કરીને લઈ આવવાની છે, તો 16,108 રાણીઓની હું રક્ષા કરતો હતો. પરંતુ મને કાબાઓ એટલે કે જે ગોપબાળો જે છે એમના દ્વારા હું હારી ગયો. એટલે તમને મારી પરાજયની એક શંકા કરી હતી ને, એ વાત સાચી છે. યુધિષ્ઠિર મહારાજે શંકા કરી હતી કે પરાજય થયો છે તારો. એટલે પરાજય પણ એમને કીધું છે 2 પ્રકારના લોકોથી થાય તો ચાલે. કયા 2 પ્રકારના લોકોથી પરાજય થાય તો ચાલે? પોતાનાથી ઉંમરમાં મોટા અને બળવાન શક્તિશાળી. હા, પોતાનાથી શક્તિશાળી અથવા પોતાના સમોવડિયા એનાથી પરાજય થાય તો ઓલ રાઈટ. પણ આ તો કાબાઓ એકદમ જેને કહેવાય કે પ્રાકૃત વોરિયર્સ એનાથી હારી ગયા. એટલે અર્જુનજી કહે છે કે મારું હૃદય જે છે શ્રી કૃષ્ણ જવાથી વિચારહીન થઈ ગયું છે અને હું મૂર્છિત થઈ જઈશ એવું મને લાગે છે. એટલે ગોપગણ જે છે એ આમ જેને કહેવાય કે એમને અપરાધી નથી કીધા. અને એ આમ જોવા જાવ તો ગોપગણ જે છે એ અત્યાર સુધી આપણે જે કંઈ પણ સ્ટડી કર્યું છે, સાંભળ્યું છે કે ભગવાનના પાર્ષદ છે. અહીંયા આગળ પ્રભુપાદ આપણને ક્લેરિટી આપે છે કે ભગવાન પોતે આવીને અર્જુનજી પાસેથી લઈ ગયા એમની પત્નીઓને. એટલે અને અર્જુન તો છે ભગવાનના ભક્ત છે એટલે એમને તુરંત રિયલાઇઝેશન થઈ ગયું કે મારી જે કંઈ પણ શક્તિ છે ભગવાનની શક્તિ હતી. અને એટલે બહુ જ મહત્વની વાત છે અહીંયા આગળ કે આપણે આપણી શક્તિઓને ભગવાનની શક્તિઓ સમજીએ. ટેમ્પરરી કંઈક કામ માટે આપેલી છે આપણને, અને એ શક્તિઓ જ્યારે આપણે ભગવાનની સેવામાં નિયોજીએ ત્યારે એની સાચી જેને કહેવાય કે ઉપયોગ કર્યો કહેવાય. નહીં તો એ મિસયુઝ છે. આપણે આપણી ઇન્દ્રિયો માટે આપણી શક્તિનો ઉપયોગ કરીએ, બુદ્ધિનો ઉપયોગ કરીએ તો એ મિસયુઝ છે. તો કેશવે આપેલી શક્તિઓને કેશવની કૃપામાં, કેશવની સેવામાં લગાવી દઈએ. પ્રભુપાદ સરળ અષ્ટાવક્ર મુનિનો દાખલો પણ આપે છે. અને આ બધી જ ઘટનાઓ એટલા માટે કહે છે કે અનટિલ અનલેસ આપણે આ સમજીએ નહીં ત્યાં સુધી આપણને એવું જ લાગે કે અર્જુન તો હરાઈ ગયો, ભગવાન હતા તો ભગવાન એમની પત્નીઓનું રક્ષણ એમની લીલા સંકલ્યા પછી કેમ ના કરી શક્યા. આપણી એટલે ઘણા બધા લોકો આવી રીતે પજવતા હોય એટલે કે બીજાની શ્રદ્ધાને હલાવી નાખતા હોય. તો પ્રભુપાદ અહીંયા આગળ જે છે એ શ્રદ્ધાને સ્ટ્રેન્થન કરે છે કે એકચ્યુઅલી બેકગ્રાઉન્ડ આ છે. એટલે ભગવાનની પત્નીઓ જે છે એ ભગવાન પોતે જ લઈ ગયા છે. એટલે અને એ પણ જે આ શ્રાપની ઘટના હતી એ ઘટનાની પણ આપણને ખબર ના હોય તો એ પણ ક્લેરિટી આપી દીધી. એટલે એનાથી આપણને એમ થઈ જાય કે ભાઈ ભગવાન પોતાના ભક્તોને જે કંઈ પણ શબ્દો હોય છે એને સત્ય પણ કરે છે. સો વેરી ઇમ્પોર્ટન્ટ. અહીંયા આગળ યુધિષ્ઠિર મહારાજને પણ નૃપેન્દ્ર કહીને સંબોધ્યા છે. અને અર્જુન એવું કહે છે કે ભાઈ હું અત્યાર સુધી એમની કૃપાનો પાત્ર હતો, એમની પ્રીતિનો વિષય હતો. અને સખ્યા એટલે કે હું એમનો મિત્ર હતો. સુરીદા એટલે કે શુભચિંતક હતા એ મારા. અને એમના રહિત થવાથી જાણે કે મારામાં હવે પ્રાણ રહ્યા નથી, મારું હૃદય મારી સાથે રહ્યું નથી, એ રીતે વાત કરે છે. ટુડે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રણામ. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ગઈકાલે ડોક્ટર કૃપાલી લાડવા માતાજીએ તેમની બંને દીકરીઓ કૃતિ અને કક્ષાની આજે બર્થડે છે એટલે રાધાષ્ટમી નિમિત્તે અન્નદાનની સેવા કરેલી છે. પછી રોશની માતાજીએ સુદામા સેવા કરેલી છે. ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી અને દીપ્તિ માતાજીએ આજે રાધાષ્ટમી નિમિત્તે સેવા કરેલી છે. સ્વેની પટેલ માતાજીએ રાધાષ્ટમી નિમિત્તે સેવા કરેલી છે. દર્શના ભટ્ટ માતાજી પણ રાધાષ્ટમી નિમિત્તે સેવા કરેલી છે. કીર્તિકુમાર પ્રભુજીએ સુદામા સેવા કરેલી છે, ના રાધાષ્ટમી પર સેવા કરેલી છે. સુરેશભાઈ પ્રભુજીએ રાધાષ્ટમીની સેવા કરેલી છે. બિનિતા માતાજી એટલે એમના દ્વારા એટલે ધ્રુતિ પટેલ જે છે એમની ડોટર નીલિશા પટેલ માતાજી તરફથી રાધાષ્ટમીની સેવા કરેલી છે. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. તો
આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે રાધાષ્ટમીના દિવસે આ બધા જ ભક્તોને શ્રીમતી રાધારાણીની કૃપા પ્રાપ્ત થાય. ઉતિ, કક્ષા, રોશની માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુ અને ડોક્ટર દીપ્તિ પંડ્યા માતાજી, then we have સ્વેની પટેલ માતાજી, then દર્શના માતાજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી અને બિનિતા પટેલ માતાજી, એકચ્યુઅલી નિલિશા પટેલ માતાજી. સો ઓલ એન્ડ વન મોર એક રહી ગયા. હા, આઈ થિંક વી હેવ કવર્ડ ઓલ. તો બધાને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને આજના શુભ દિવસે શ્રીમતી રાધારાણીની કૃપા પ્રાપ્ત થાય અને શ્રીમતી રાધારાણીની કૃપાથી એમને ભગવાનની નિત્ય ભક્તિમય પ્રેમમય સેવામાં જોતરાવાની એમને ઈચ્છા થાય અને એમાં ખૂબ સરળતાથી આગળ વધી શકે. તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ, પ્રણામ. હરે કૃષ્ણ.